जूनागढ़ जवाहर रोड पर आवेला स्वामीनारायण मंदिरे कराई लक्ष्मी पूजा। प्रेम स्वरूप कोठारी स्वामी द्वारा युवा वर्ग ने धन साचवा अने व्यसनना गैरमार्गे न दौरवा माटे संदेशो आप्यो हतो। दिवाळीनो त्यौहार सौने माटे प्रसन्नतानो संदेश लईने आवे छे। गरीब अने तवंगर बधा ज आनंदपूर्वक दिवाळी उजवे छे। त्यौहारोमां धनतेरस आगवुं महत्व धरावे छे। वास्तवमां ए धनवंतरी तेरस छे। प्राचीन काळमां आ दिवस आयुर्वेदिक चिकित्सा शास्त्रना प्रवर्तक भगवान धनवंतरीनी जयंती तरीके उजववामां आवतो होय छे। एक समयमां आयुर्वेद शीखवनारा शीखनाराओ तेमज वैद्य अने चिकित्सको आ तेरसना दिवसे भगवान धनवंतरीनी पूजा अर्चना करे छे अने लोकोने दीर्घायु बनावा तेमज निरोगी बनावा प्रार्थना करे छे। वेपारी वर्ग आजना दिवसे लक्ष्मीनी पूजा करे છે, ચોપડા પૂજન કરે છે। આજના પવિત્ર દિવસે સ્વામિનારાયણ મંદિરમાં માં લક્ષ્મીની પૂજા કરવામાં આવતી હોય છે અને પ્રેમ સ્વરૂપદાસ કોઠારી સ્વામી દ્વારા યુવા વર્ગને ધન સાચવવા અને વ્યસન વ્યસનના ગેરમાર્ગે ન દોરવા માટે અપીલ કરવામાં આવતી હોય છે। સમય ફરી પાછો આવતો નથી અને સાચવેલા સમયની કિંમત સમય જતાં સમજાય છે એવા સંદેશો કોઠારી સ્વામી દ્વારા આપવામાં આવેલ હતો। આજના પાવન પ્રસંગે કોરોનાની મહામારી ચાલતી રહી છે ત્યારે સ્વામિનારાયણ મંદિરને સવાર સાંજ સેનેટાઇઝર પણ કરવામાં આવે છે અને આવનાર ભક્તો પણ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરીને સરકારની ગાઈડલાઇન મુજબ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરીને ધન્યતા અનુભવે છે। સંતોષ ધન કોઈક જ પાસે હોય છે, એ લક્ષ્મીના વરદાનથી જ મળે છે। લક્ષ્મી પૂજન સાચા અર્થમાં દાન દ્વારા થાય, ધન વૃદ્ધિ સમૃદ્ધ આબાદી બીજાના સુખ કાજે હોય। પોતાના નાણાં પોતાને માટે વાપરનારા તો સૌ કોઈ હોય, પરંતુ પોતાની સંપત્તિ પારકા માટે નિસ્વાર્થ ભાવે લૂંટાવનાર જ ખરા દાનવીર હોય છે। આવા લોકો જ લક્ષ્મીનો સાચા લાડકવાયા હોય છે। જય સ્વામિનારાયણ। દીપાવલીની દરેક ભક્તજનોને શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર જૂનાગઢ જેના કોઠારી તરીકે શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી નવાગઢવાળા હું શુભેચ્છા પાઠવું છું। આવનારું વર્ષ આપની માટે આરોગ્યમય દીર્ઘાયુષ અર્પે સુખમય નીવડે એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજ રાધારમણ દેવ રણછોડથી ગમરાય અને ખાસ કરીને જૂનાગઢના જેને વિશે ખૂબ આસ્થા છે એવા સિદ્ધેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવનારો સમય ખાસ કરીને આરોગ્ય સારું અર્પે। અત્યારે જે કોરોના મહામારી ચાલી રહી છે, કોરોના મહામારીમાંથી મુક્ત થઈ અને સૌ કોઈ પ્રજાજનોને અને ભક્તજનોને ખાસ અમારી ભલામણ ગણો કે એક આશીર્વાદ સ્વરૂપે ભગવાનને તો પ્રાર્થના કરીએ છીએ, પણ તમને પણ ખાસ ઉલ્લેખ કરીએ છીએ કે દિવાળીનો તહેવાર આપણી જે પરંપરા મુજબ ઉજવીએ છીએ, પણ એમાં અત્યારનો જે સાંપ્રત પરિસ્થિતિનો જે સમય છે એમાં આપણું પણ સ્વાસ્થ્ય જાળવવાનું છે અને બીજાનું પણ સ્વાસ્થ્ય જળવાય કે એવું કોઈ આપણાથી એવું કાર્ય ન થાય કે આપણું સ્વાસ્થ્ય જોખમમાં આવે કે બીજાનું સ્વાસ્થ્ય જોખમમાં આવે। સોશિયલ ડિસ્ટન્સ રાખી અને ખાસ કરીને માસ્ક બાંધવા અને જે કાંઈ આપણી અત્યારની સરકારશ્રીની જે ગાઈડલાઇન્સ છે એને અનુસરીને સૌ કોઈ આપણે કાળજી રાખશું તો આપણે સેફ હશું તો બીજી વ્યક્તિ પણ સેફ રહેશે અને સારો એ સમાજ આવી રીતે આપણા તહેવારો ધામધૂમથી ઉજવીએ, પણ સોશિયલ ડિસ્ટન્સ અને અત્યારના વર્તમાન સમયની અંદર કોરોના મહામારી કંઈ વહી નથી ગઈ, પણ એની તકેદારી રાખવી એ પણ આપણી માટે જરૂરી છે સાંપ્રત પરિસ્થિતિની અંદર। માટે એક સંત સમાજ વતી જૂનાગઢ પ્રદેશ અને અમારું ખાસ કરીને રાધારમણ દેવ ટેમ્પલ બોર્ડ સ્વામિનારાયણ મંદિર જૂનાગઢ જેના ચેરમેન શ્રી કોઠારી સ્વામી દેવનંદન દાસજી સ્વામી પણ આ સંદેશો કાયમની માટે પાઠવે છે અને હું પણ ભગવાનને પણ પ્રાર્થના કરું છું કે આવનારા સમયની અંદર સૌ કોઈનું સ્વાસ્થ્ય સારું રહે અને આવનારું વર્ષ ખૂબ બધાઈની માટે સર્વે સુખીનઃ સંતુ સર્વે ભવંતુ સુખીનઃ સર્વે સંતુ નિરામય એવું વર્ષ નીવડે એ જ ભગવાનના ચરણોમાં દીપાવલીના શુભ પ્રસંગે ખાસ કરીને આજનો પવિત્ર દિવસ એટલે ધનતેરસ, જે ધનતેરસની અંદર લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે, જે લક્ષ્મીજીની પૂજા સવારમાં અમારા સ્વામિનારાયણ મંદિર જૂનાગઢને આંગણે સિદ્ધેશ્વર મહાદેવના અગ્રભાગની અંદર કરવામાં આવી છે અને સુવર્ણની પણ પૂજા કરવામાં આવી છે। કારણ કે આ સમય અને જે કાંઈ ઋષિ મુનિઓએ બનાવેલી પરંપરા છે, હિન્દુ ધર્મની અંદર જે જે તહેવારો આવે છે એ ઋષિ મુનિઓએ બનાવેલી પરંપરા છે, સૌ કોઈ આવનારી પેઢીને પણ આ પરંપરા દિવ્ય પરંપરા જળવાઈ રહે અને દીપાવત્સવ
धामधूम थी मनावीए पण खास अमारो नम्र अनुरोध दरेकनी माटे छे के आपणुं सौ कोईनुं आरोग्य एनी खास चिंता करी अने अत्यारनी जे कोरोना महामारीमां सोशियल डिस्टन्स साथे मास्क बांधीने सौ कोई तहेवारनी उजवणी करीए એ જ અમારી પણ આજના દિવસે ખૂબ ખૂબ નમ્ર અપીલ છે. શુભેચ્છા નવા વર્ષની. એ સહ અસ્તુ. જય સ્વામિનારાયણ. વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટનો રિપોર્ટ, જૂનાગઢ.